કર્યા. મેં લગ્ન કર્યું પણ મેં કહી દીધું કે મારો છોકરો અપનાવશો, તમે મને અપનાવશો, તો કે મારા છોકરાને અમે નહીં અપનાવું, કે એને તાળો પાડીશ અને સમજાઈશ પછી અપનાવીશ. પછી મને લગ્ન કર્યું, હું અહીં રહી હતી રીતે એવી સિદ્ધાર્થ આવતો હતો, ખાવા પીવા હતો તો કપડાં ધોતી હતી, બધું સારી રીતે જ રહેતા હતા. પણ પછી મેં એવું કીધું, મેં કીધું મારા છોકરાને તમે લાવો, હું ઘડે ઘડે કઈ નડિયાદ મળવા જાઉં, હું જાઉં તો મને 3-4 હજાર રૂપિયા આલે લે, છોકરા જો જ્યાં મળીએ ને ફરી પાછી આવતી રહેજે. અને એક લોહીનું રોધી ખાવા જતા હતા ને, એ રોધેલું ખાવા જતા હતા ને, લોહીને ગેરબાદ જતા રહે, ફરી મને નડિયાદ મોકલે, એમ કરીને મહિનો જેવું થયું. પછી મેં કીધું, મેં કહ્યું આવી રીતે, મેં કહ્યું મારા છોકરાને તમે લઈ જતા, કે સિદ્ધાર્થને ખબર પડી ગઈ કે છોકરો અપનાવીશ ને તો મારો પ્રોબ્લેમ ભાગ પડશે, એટલે અમારે ત્યાંથી બબાલ ચાલુ થઈ, બબાલ ચાલુ થઈ એટલે મને નડિયાદ મોકલી. પછી મને વણે કે તે લગ્ન કરી છે, તેની જોડે પૈસા હે, તો કે તું પાછી જાય ને હારી હનાતે રે, અને આપણે જમીન ભાગે લેવી છે ને, કોકને સસ્તામાં મળે હે તો લેવી હે, તો તું જા આના ચેક ઉપર પૈસા લાય. મેં કીધું, મેં કે એમને પૈસા નહીં આવે, શું બોનું કાઢું, મારે શું કરવા હે, તું તો મારા દીકરો એકલા, તાર પૈસા શું કરવા હે. તો મેં કીધું કે એમ પૈસા નહીં આવે, તો કે મારા વણે જમીન સસ્તામાં મળે હે તો લેવી હે, એવી હજી શું ડબલ પૈસા હશે તો આપણે એમના ચૂકે કરી દઈશું, એમ કરીને ચેક ઉપર પૈસા લીધા. પેલા 10 લાખ લીધા, પછી બીજો ચેક આપ્યો ફરી 10 લાખ લીધા, અને 1.5 લાખ તો છોકરીના બળાત્કાર નો આરોપ હતો ને એમાં આલે, એટલે ટોટલ 25 લાખ લીધા. એટલે ઘેર ગયા અને એ 10 લાખ પેલા આપ્યા ને એમાં એ બે જણ ભાગ પાડ્યા, એટલે 3 ભાગમાં કેટલા આવા મને, એટલા પૈસા મને પેલા આવે, ફરી 10 લાખ લીધા ને એમાં ફરી 3 ભાગ પાડ્યા, એટલે મારા ભાગમાં 6.5-6 લાખ રૂપિયા આવ્યા. એમાંથી મેં સીધા કરવા આવ્યો ને તો 4 લાખ રૂપિયા મેં આપી દીધા, એને ખબર છે મેં નાથો આ 4